હોળીમાં ઘરે જવું છે, પણ શું કરીએ? ઘરે જવા માટે તો કોઈ ટિકિટ જ અવેલેબલ નથી. તેના પછી એક જ ઓપ્શન બચે છે, ઇમરજન્સી બુકિંગ. પરંતુ તત્કાલમાં જ્યારે રેલવે સાઇટ ખુલે છે, ત્યાં સુધીમાં તો બધી જ ટિકિટ બુક થઈ જાય છે. શું તહેવારના સમયે ટ્રેનની ટિકિટ બુક કરતા સમયે તમારી સાથે પણ આવું થાય છે? તો ચાલો જાણીએ એને જ લગતી કેટલીક માહિતી. તત્કાલ ટિકિટ બુક કરાવતી વખતે જ્યાં સુધી પેસેન્જર પોતાની ડિટેલ્સ ભરે છે, ત્યાં સુધીમાં તો બધી જ ટિકિટ બુક થઈ જાય છે. ટિકિટનું પેમેન્ટ અને કાર્ડ ડિટેલ્સ ભરવામાં સમય લાગી જાય છે. તો બીજી તરફ ઓફલાઈન ટિકિટ માટે લાંબી લાઇનમાં ઊભા રહેવું પડે છે. પરંતુ આજે અમે તમને એવા હેક્સ અને ટ્રીક વિશે કહીશું જે તમારી ટિકિટને કન્ફર્મ કરવામાં મદદ કરશે. તત્કાલ એસીનું બુકિંગ સવારે 9 વાગ્યાથી, જ્યારે નોન એસીનું બુકિંગ સવારે 11 વાગ્યાથી શરૂ થાય છે. કેટલાક લોકોને એવું લાગે છે કે એજન્ટ સૌથી પહેલા ટિકિટ બુક કરી લે છે. તો તમે જાણી લો કે ટિકિટ વિન્ડો ખુલ્યાના 1.5 કલાક પછી જ એજન્ટ ટિકિટ બુક કરી શકે છે, અને એક આઈડી અને એક આઈપી એડ્રેસથી માત્ર 2 જ ટિકિટનું બુકિંગ કરાવી શકાય છે. જો તમે ઓનલાઈન ટિકિટ બુક કરાવી રહ્યા છો તો irctc.co.in અથવા તો irctc ની એપ પર જઈને પોતાનું અકાઉન્ટ બનાવો. આના માટે તમને ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરની જરૂર પડશે. ત્યારબાદ હોમ પેજ પર યુઝર નેમ અને પાસવર્ડ નાખીને લોગિન કરો. ત્યારબાદ પ્લાન માય જર્ની પર ક્લિક કરો. તારીખ અને ટ્રેનને સિલેક્ટ કરો. એ પછી ટિકિટની કેટેગરીને પસંદ કરો. સાથે જ તત્કાલ કોટાને સિલેક્ટ કરો. ટ્રેન અને ક્લાસને સિલેક્ટ કરો. એ પછી ટ્રેનમાં સીટ બાકી છે કે નહીં તે જાણકારી તમારી સામે આવી જશે. બુક નાઉ પર ક્લિક કરો અને પેસેન્જર્સની ડિટેલ એડ કરો. આ પછી મોબાઈલ નંબર અને વેરિફિકેશન કોડ નાખીને નેક્સ્ટ પર ક્લિક કરો. ત્યારબાદ પેમેન્ટ મેથડ ચૂઝ કરો અને પેમેન્ટ કરી દો. ઓનલાઈન ટિકિટને બુક કરતી વખતે ફેલિયરથી બચવા માટે ઇન્ટરનેટ કનેક્શન સારી રીતે ચેક કરી લો. તેમાં જરૂરથી ધ્યાન રાખો કે IRCTCની વેબસાઇટ અથવા એપથી જ ટિકિટ બુક કરાવો. પેમેન્ટ કરવા માટે UPI અથવા તો PayTM જેવા ક્વિક પેમેન્ટ મેથડને યુઝ કરો. આ સિવાય તત્કાલ ટિકિટ બુક કરવા માટે માસ્ટર લિસ્ટના ઓપ્શન વિશે પણ જાણી લો. ટિકિટ વિન્ડો ખુલતાની સાથે જ તમે IRCTCની વેબસાઇટ અથવા તો એપ પર જાઓ. અહીં માય એકાઉન્ટ પર જઈને માય માસ્ટર લિસ્ટ પર ક્લિક કરો. હવે તમારી બેઝિક આઈડી ડિટેલ્સને એડ કરો જેથી તે વેરીફાઈ થઈ જાય. તમે ઈચ્છો તો એડ પેસેન્જરમાં જઈને 1 થી વધુ પેસેન્જરને એડ કરી શકો છો. આ પછી તમે તત્કાલ ટિકિટ બુકિંગ કરશો તો પેસેન્જર ડિટેલ્સ પર જતા માસ્ટર લિસ્ટ ઓપન થઈ જશે, જેનાથી ડિટેલ્સ ભરવાનો સમય બચી જશે અને તત્કાલમાં ટિકિટ બુક થવાના ચાન્સીસ વધી જશે. એ બાબતનું ખાસ ધ્યાન રાખો કે સવારે 9:55 થી લઈને 10:15 સુધી અને 10:55 થી લઈને 11:15 સુધી માસ્ટર લિસ્ટમાં કોઈ પણ નામ એડ નહીં કરી શકાય. એટલે તમે તમારા માસ્ટર લિસ્ટમાં બધી જ ડિટેલ્સ પહેલેથી જ એડ કરી લો. અને આવા જ અન્ય ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો દિવ્ય ભાસ્કર એપ સાથે. શેર એન્ડ ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.